गोपीजन वल्लभ जय गिरिवरधारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव जय कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव जय कुंज विहारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव जय कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव जय कुंज विहारी गोपीजन वल्लभ जय गिरिवरधारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव जय कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव
जय कुंज विहारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय राधा माधव जय कुंज विहारी जय राधा माधव जय कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी। हरे कृष्णा प्रभुजी दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम અને હૃદયપૂર્વક સ્વાગત છે આપ સર્વ। हरे कृष्णा प्रभुजी दंडवत प्रणाम। हरे कृष्णा प्रभुजी। हरे कृष्णा प्रभुजी। હરે કૃષ્ણ। અમરીશ પ્રભુજી સર્ચિંગ સમથિંગ પ્રભુ તમને હોસ્ટ બનાયા છે, સો યુ હેવ ટુ। अच्छा ओके प्रभुजी शेयर कर दीजिए। हाँ हरे कृष्णा प्रभु। हरे कृष्णा। So I have requested Amrish Prabhu to take Mangalacharan. हरे कृष्णा। खूब खूब स्वागत છે આપ સર્વનું પુરુષોત્તમ માસ નો એક વધારે દિવસ અને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ। આપણે બધા સાથે મળીને શ્રીમદ ભાગવતમની આરાધના કરીએ અને આપણા જીવનને સફળ બનાવીએ। યસ પ્રભુ, ઓવર ટુ યુ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। प्रभु जी हूँ पेलू यम प्रव्रजन बोलाऊं? ओके प्रभु स्क्रीन शेयर करके बोलाओ। मैं जरूर नहीं चालसे। यम प्रव्रजन्तमनुपेतं कृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यम प्रव्रजन्तमनुपेतं द्वैपायनो विरह कातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु
स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। तन्मयता सर्वोभिनेदु यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्। यः संसारिणां करुणया पुराणगुह्यं तं व्याससूनुमि पयामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नरोत्तमम् दैवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः श्रवणकीर्तनः विधिहन्तः स्वयभद्राणि विदुनोति सुरीत्सताम्। नष्टप्रायस्वभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। हरे कृष्ण। કીર્તિકુમાર પ્રભુજી જપા સેશનમાં જે હાજર તેમના નામ લઈ શકો. હરે કૃષ્ણ કીર્તિકુમાર પ્રભુજી. हाँ प्रभु जी, हरे कृष्ण। જપા વોરિયર્સ. हाँ, हरे कृष्ण। હીર પટેલ માતાજી, અનિતા બેન ગોહિલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, વિનીતા પટેલ માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કલ્પના પટેલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, હિરલ પાઠક માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, મીનાબેન રાવલ માતાજી, કલ્યાણી પાત્રા માતાજી, ગુરુનાથ પ્રભુજી,
જિગ્નેશ દરબાર પ્રભુજી, મોના અંધારિયા માતાજી, હેમા માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, નીતુ જરીવાલા માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, નિકેતા મોદી માતાજી, વિજયા ઝાલા માતાજી, કોમલ નિમાવત માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, ગીતા સથવારા માતાજી, મુકેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, નૈનેશ પ્રભુજી, સ્વાતિ માતાજી, હેમા રાજગોર માતાજી અને કમલ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આ કમલ પ્રભુજી આપણે બી હાથમાં છે પ્રભુજી ગુજરાતીમાં? હરે કૃષ્ણ. હા પ્રભુ 8 PM માં. હરે કૃષ્ણ. હા હા ઓકે પ્રભુ. હરે કૃષ્ણ. ટોટલ 40 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ જપા વોરિયર્સ નો અને કીર્તિકુમાર પ્રભુજીનો. આજે શ્લોક નંબર 42, સ્કંદ પહેલો, અધ્યાય 13, શ્લોક 42 માં લઈશું. યથા ગાઓ નસી પ્રોક્તાસ નસી પ્રોતા તંત્યામ બદ્ધાસદામભિઃ સંજ્ઞામ બદ્ધાસદામભિઃ વાક્તંત્યામ નામભિર્બદ્ધા વામ કંત્યામ નામ વીરબદ્ધા વહંતિ બલિમિ યથા ગાઓ નસી પ્રોક્તાસ યથા ગાવો નદી પ્રોતાસ તંત્યામ બદ્ધાશ્ચદામભિઃ સંત્યામ બદ્ધ્વાસદામભિઃ વાક્તંત્યામ નામભિર્બદ્ધા વાક્યંત્યામ નામ વીરબદ્ધા વહંતિ બલિમિ સિતુઃ વહંતિ બલિમિષિતુઃ યથા ગાવો નસી પ્રોક્તાસ યથા ગાવો નસી પ્રોક્તાસ તંત્યામ બદ્ધાશ્ચદામભિઃ સંજ્ઞામ બદ્ધાસદામભિઃ વાક્તંત્યામ નામભિર્બદ્ધા વાક્યંત્યામ નામ વીરબદ્ધા વહંતિ બલિમિ સિતુઃ વહંતિ બલિમિષિતુઃ પ્રભુજી યથા ગામસી પ્રોતાસ યથા ગાવો નસી પ્રોતાસ તંત્યામ બદ્ધાશ્ચ દામભિઃ સંત્યામ બદ્ધાસ્વદામભિઃ વાકંત્યામ નામ વિવર્તા વાકંત્યામ નામ વીરભદ્રા વહંતિ બલિમિ સિતુઃ વહંતિ બલિમિષિતુઃ યથા ગાવો નસી પ્રોતાસ તંત્યામ બદ્ધાસ્વદામભિઃ
वाकन्त्यां नाम भीर्वदा वहन्ति बलिमीशितुः यथा गावो नसि प्रोतास् यथा गावो नसि प्रोतास् तन्त्यां बद्धाश्च धामभिः तां बद्धास्वदामभिः वाक्तन्त्यां नाम वीरबद्धा वाकन्त्यां वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः यथा गावो नसी प्रोक्ता यथा गावो नसि प्रोतास् अन्यां बद्धास्तदामभिः तन्यां बद्धास्तामभिः वाकन्त्यां नामभिर्बद्धा वाकन्त्यां वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः यथा गावो नसी प्रोतास् यथा गावो नसि प्रोतास् तन्त्यां बद्धाशदामभिः स्वदामभिः वाक्तन्त्यां नाम विद्धा वाकन्त्यां नामभिर्बदा वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः यथा गावो नसि प्रोतास् यथा गावो नसि प्रोतास् अन्त्यां बद्धाश्च दामभिः वाकतन्त्यां नामभिर्बद्धा वहन्ति बलिमीशितुः यथा गावो नसि सोता यथा गावो नदी कान्त्यां बद्धां गामभिः वाक्तन्त्यां नामभिर्बद्धा वहन्ति बलिमीशितुः यथा गावो नसि प्रोक्तास् तन्त्यां बद्धाश्च दामभिः वाकन्त्यां नामभिर्बद्धा
वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः यथा यथा गावो नसी प्रोतास सन्त्यां बद्धा स्वदामभिः वाकन्त्यां नामभिर्बदा वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः यथा गावो नसी प्रोतास् यथा गावो नसी प्रोतास् तन्त्यां बद्धाश्च धामभिः स्वदामभिः वाक्त्यां नामभिर्बद्धा वाक्तन्त्यामनाभिर्बद्धा वहन्ति बलिमीशितुः यथा गावो नसी प्रोक्तास् यथा गावो नसी प्रोक्तास् यथा तन्त्यां बद्धाश्च दामभिः तन्त्यां बद्धाश्च दामभिः वाकन्त्यां नामभिर्बद्धा वहन्ति बलिमीशितुः यथा गावो नसी प्रोतास् यथा गावो नसी प्रोक्तास् अन्यताम बधास दामभिः तन्त्यां बद्धाश्च वाक्तन्त्याम नामर्भिर्ब सॉरी वाक्तन्त्याम नाभिर्बद्धा वहन्ति बलिमीशितुः यथा गावनसी प्रोक्तास् यथा तन्त्यां बद्धाश्च दामभिः तन्त्यां वाक्तन्त्यानाभिर्बद्धा वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः यथा गावो नसी प्रोतास् यथा गावो नसी प्रोतास् तन्त्यां बद्धाश्च दाम्भिः तन्त्यां बद्धाश्च वाक्तन्त्यां नामभिर्बद्धा
વાક્દંત્યામ નામ વહંતિ બલિમીષિતુઃ વહંતિ બલિમીષિતુઃ યથા ગાવો નશી પ્રોતા યથા ગાવો નથી પ્રોતા સંત્યબદ્ધચદામભિ સંત્યામ બદ્ધાચદામભિः ભક્તન્ય નામ વિવિધતા સંત્યામ નામ બિર્બદ્ધા વહંતિ બલિભીષિતુઃ વહંતિ બલિમીષિતુઃ. શબ્દાર્થ લઈએ. યથા જેવી રીતે, યથા જેવી રીતે, ગાવઃ બળદ, બળદ નસી નાક વડે, શ્રોતા નાથવામાં આવે છે, રોતા નાથવામાં આવે છે, તંત્યામ દોરી વડે, અંત્યામ દોરી વડે, બદ્ધઃ થી બંધાયેલી, બદ્ધાથી બંધાયેલી, ચ પણ દામભિઃ દોરડા વડે, વાકતંત્યામ વેદ મંત્રોની ગૂંથણીમાં, નામભિઃ નામકરણ વડે, બદ્ધઃ બદ્ધ, વહંતિ વહન કરે છે, બલિમ આજ્ઞાઓને, ઈશિતુઃ પરમેશ્વરની થી નિયંત્રિત થવા માટે, अनुवाद बाय हिज डिवाइन ग्रेस श्रीमद एसी भक्तिवेदांत स्वामी श्रीला प्रभुपाद की जय. નાકમાં લાંબુ દોરડું નાખીને નાથવામાં આવેલો બળદ જેમ બંધાઈ જાય છે તેવી જ રીતે મનુષ્ય પણ વેદના વિવિધ આદેશો અને પરમેશ્વરની આજ્ઞા પાળવા માટે બંધાયેલા છે. માતાજી વાંચો. ગઈકાલે પ્રભુજી હું વાંચી લઉં ને? હા વાંચો. હા. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. દરેક જીવ મનુષ્ય, પશુ કે પક્ષી એમ ધારે છે કે પોતે સ્વતંત્ર છે, પણ ખરેખર પરમેશ્વરના સખત કાયદામાંથી કોઈ સ્વતંત્ર નથી. પરમેશ્વરના કાયદા કઠોર છે, કારણ કે કોઈ પણ સંજોગોમાં તેમનું ઉલ્લંઘન થઈ શકતું નથી. માનવ રચિત કાયદાઓને કદાચ બહારવટિયા જેવા લોકો તોડી શકે છે, પણ પરમ કાનૂન રચયિતાના કાનૂનોમાં કાયદાના દુર્લક્ષની જરાય તક નથી. ઈશ્વર પ્રણિત કાનૂનમાં સાધારણ ફેરફાર કાનૂન ભજકને સામનો કરવો પડે તેવો જંગી ભય પેદા કરી શકે છે. પરમેશ્વરના આવા કાયદાઓ સામાન્ય રીતે વિવિધ સંજોગોમાં ધર્મના નિયમોના નામે ઓળખાય છે, પણ ધર્મના સિદ્ધાંતો તો સર્વત એના એ જ હોય છે. દાખલા તરીકે પરમેશ્વરના આદેશો અર્થાત ધર્મના નિયમોનું પાલન કરવું ભૌતિક જીવનની એ દશા છે. ભૌતિક જગતના તમામ જીવોએ પોતાની પસંદગીથી બદ્ધ જીવનું જોખમ ભોર્યું છે, અને એ રીતે ભૌતિક પ્રકૃતિના કાયદાઓમાં સપડાઈ ગયા છે. એ બંધનમાંથી મુક્ત થવાનો એકમાત્ર માર્ગ એ છે કે પરમેશ્વરની આજ્ઞા માનવા કબૂલ થવું. પરંતુ માયાના પંજામાંથી મુક્ત થવાને બદલે મૂર્ખ મનુષ્યો, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો, હિન્દુઓ, મુસલમાનો, ભારતીય, યુરોપિયનો, અમેરિકનો, ચીનાઓ,
અને બીજા અનેક નામોની જાળમાં બંધાતા જાય છે અને આમ તેઓ સંબંધિત ધર્મશાસ્ત્રોના કે રાજ્યના કાયદાઓના પ્રભાવમાં આવીને પરમેશ્વરની યાજ્ઞાઓનું પાલન કરે છે. રાજ્યના કાયદા એ તો ધર્મના નિયમોના અધૂરા અનુકરણ છે. બિન સાંપ્રદાયિક રાજ્ય કે પરમેશ્વર વિહીન રાજ્ય નાગરિકને પરમેશ્વરના કાયદાઓને તોડવાની છૂટ આપે છે, પણ રાજ્યના કાયદાઓનો ભંગ કરતા અટકાવે છે. પરિણામ એ આવે છે કે સામાન્ય લોકો મનુષ્ય રચિત અપૂર્ણ કાયદાઓનું પાલન કરવા કરતા પરમેશ્વરના કાયદાઓનો ભંગ કરીને વધારે દુઃખી થાય છે. ભૌતિક જીવનની પરિસ્થિતિઓમાંથી દરેક માણસ મૂળમાં જ અપૂર્ણ છે અને ભૌતિક રીતે સૌથી વિશેષ ઉન્નત માણસ પણ સંપૂર્ણ ક્ષતિરહિત વિધિ સંગ્રહ રચી શકે એવી જરાય શક્યતા નથી. બીજી બાજુ જોઈએ તો ઈશ્વર રચિત કાયદાઓમાં આવી કોઈ અપૂર્ણતા હોતી નથી. જો નેતાઓને ભગવાનના કાયદાઓનું શિક્ષણ આપવામાં આવે તો ધ્યેયવિહીન માણસોની કામચલાઉ વિધાનસભાની કોઈ જરૂર નથી. માણસના કામચલાઉ કાયદાઓમાં પરિવર્તનની જરૂર પડે છે, પરંતુ ઈશ્વર પ્રણીત કાયદાઓમાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે સર્વસંપૂર્ણ પરમેશ્વરે તેમને સંપૂર્ણ બનાવેલા છે. ધર્મના નિયમો કે શાસ્ત્રોની યાજ્ઞાઓ ભગવાનના મુક્ત પ્રતિનિધિઓએ જીવનની વિવિધ પરિસ્થિતિઓનો વિચાર કરીને રચી છે અને પરમેશ્વરની યાજ્ઞાઓનું પાલન કરવાથી બદ્ધ જીવો ધીરે ધીરે ભૌતિક જીવનના બંધનોમાંથી મુક્ત થઈ શકે છે. તેમ છતાં જીવનની ખરેખરી સ્થિતિ એ છે કે પરમેશ્વરનો શાશ્વત દાસ છે. તેની મુક્ત અવસ્થામાં તે દિવ્ય પ્રેમમાં ભગવાનની સેવા કરે છે અને આ રીતે સંપૂર્ણ મુક્ત જીવન માણે છે. અરે, કેટલીક વાર તો પરમેશ્વરની સમાન કક્ષાએ કે તેમનાથી વધારે ઉચ્ચ કક્ષાએ પણ. પરંતુ બદ્ધ ભૌતિક જગતમાં દરેક જીવાત્મા અન્ય જીવોનો માલિક થવાની ઈચ્છા રાખે છે અને આમ માયાની ભ્રમણામાં આ માલિક થવાની મનોદશા બદ્ધ જીવનના વિશેષ લંબાણનું કારણ બને છે. તેથી ભૌતિક જગતમાં જીવ પરમેશ્વરના શાશ્વત દાસત્વની મૂળ અવસ્થાને પુનર્જીવિત ન કરે ત્યાં સુધી હજી એ વધારે બંધનમાં આવે છે. ભગવદ્ ગીતા અને દુનિયાના બીજા બધા માન્ય શાસ્ત્રોનો આ અંતિમ ઉપદેશ છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. કોણ કોને કહી રહ્યું છે આ શ્લોક? યાદ કરો. નારદજી યુધિષ્ઠિર મહારાજ. હજી એને આગળ વધારો તો નારદજી યુધિષ્ઠિર મહારાજને કહી રહ્યા છે. પછી સૂત ગોસ્વામી સૌનકાદી ઋષિઓને કહી રહ્યા છે. હરી બોલ. સૂત ગોસ્વામી સૌનકાદી ઋષિઓને કહી રહ્યા છે. હજી આગળ વધો તો પરીક્ષિત મહારાજને સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને કહી રહ્યા. હજી આગળ વધો તો વેદવ્યાસજી સુખદેવજીને વેદવ્યાસજી સુખદેવજીને કહી રહ્યા છે. હરી બોલ. હજી આગળ વધો તો નારદ મુનિજી સુખદેવ ગોસ્વામી આપણે વેદવ્યાસ પ્રભુજી કહી રહ્યા. વેદવ્યાસને કહી રહ્યા. તો આપણે સમજવું જોઈએ કે આટલા મહાન હસ્તીઓ, ભગવાનના અવતારો, નારદ મુનિ, વેદવ્યાસજી, એ બધા પણ એકબીજાને કહી રહ્યા છે આ શબ્દો. તો આ શબ્દો કેટલા શક્તિશાળી હશે.
આપણે એનું પોટેન્શિયલ, રિયલ શક્તિ જે છે એ રિયલાઇઝ કરી શકીએ તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. અને સો પાવરફુલ વર્ડ્સ. આમ ઔપચારિક રીતે જુઓ તો શું છે કે નારદજી ડાયરેક્ટલી યુધિષ્ઠિર મહારાજને કહેવા નથી માંગતા. શું કહેવા નથી માંગતા? એમના છોડીને જતા રહ્યા છે કહેવાની. કાકા કાકી જતા રહ્યા છે સીધે સીધું નથી કહેતા. આગળના શ્લોકમાં પણ કીધું હતું. શું કીધું હતું? અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુન અગતાસુંશ્ચ નાનુશોચી પંડિતા. કોણે કીધું હતું? નારદજી યુધિષ્ઠિરને કહ્યું હતું અને કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું હતું. કૃષ્ણ ભગવાન. તો પહેલા શરૂઆત ક્યાંથી કરી? ભાઈ શોક ના કરશો. બધા જ જીવો જે છે તે પરમેશ્વર શ્રી કૃષ્ણને આધીન છે અને એમની મિકેનિઝમથી એમનું જે આખું સિસ્ટમ છે એવું નથી કે ભગવાન અંદર ઇન્વોલ્વ છે. એને કોઈ એવું કે મારા જીવનમાં આ બન્યું એના જવાબદાર ભગવાન છે. ભગવાને આ સિસ્ટમ બનાવી દીધી છે. માયા જે છે કંટ્રોલ કરી રહી છે. જે પણ બદ્ધ જીવો છે જેને ભોગવવું છે, કંટ્રોલ કરવો છે, માલિકીપણાનો ભાવ છે, તો એના માટે સરસ મિકેનિઝમ બનાવી દીધી છે. દાખલા તરીકે એક મોટો રાજા હોય અથવા એક મોટી ગવર્મેન્ટ છે, ભારત દેશની સરકાર છે, પ્રેસિડેન્ટ છે, પ્રાઇમ મિનિસ્ટર છે, તો એ પર્સનલી ઇન્વોલ્વ છે કે કોઈ રૂલ તોડે, કોઈ વ્યક્તિને હાનિ પહોંચાડે અથવા એને તકલીફ આપે તો ખુદ પ્રેસિડેન્ટ આવીને સજા કરે? ના, સિસ્ટમ બનાવી દીધી છે. એક છે સિસ્ટમ ન્યાયાલય, રાઈટ, જસ્ટિસ, અને બીજી છે જેલ ડિપાર્ટમેન્ટ, ક્રાઇમ બ્રાન્ચ. તો એ લોકો જે છે આવા ગુનો કરવા વાળાને લઈ જાય અને એમના ગુના પ્રમાણે સજા આપે. તો આખી મિકેનિઝમ એમને બનાવેલી છે. હવે એમાં એવું બની શકે કે એક વ્યક્તિને એના ગુના માટે તિહાડ જેલમાં લઈ ગયા હોય, બીજી વ્યક્તિ પણ એના ગુના માટે તિહાડ જેલમાં આવે. એવું પણ બની શકે કે બંને જણા એક જ બેરેક કહેવાય ને, કે એક જ કોઠડીમાં હોય, સાથે હોય. થોડા ટાઈમ પછી એવું પણ બની શકે કે એક જણ જે છે એને બીજી કોઠડીમાં લઈ જવામાં આવે અને નવી વ્યક્તિ આવે એ કોઠડીમાં. અને પછી એવું પણ બને કે જે જૂની વ્યક્તિ હતી એ તે વ્યક્તિને પાછો એની સજા પૂરી થઈ જાય એટલે એને છોડી દેવામાં આવે, અથવા તો એને કંઈક સારું કામ કરે તો સજાનો અવધિ પહેલા છોડી દેવામાં આવે. રાઈટ, ધીસ ઇઝ પોસિબલ. કોણ ડિસાઈડ કરે છે આ બધું કે કોને જેલમાં મૂકવાનું, નહીં મૂકવાનું? રાઈટ, સંવિધાન પ્રમાણે જે કંઈ પણ પોલીસ કે જે કોઈ પણ ડિપાર્ટમેન્ટ છે તે ડિસાઈડ કરે છે. કઈ કોટડીમાં મૂકવાનું કોણ ડિસાઈડ કરે? જેલર, રાઈટ. એનો જે અધિક્ષક હોય તે નક્કી કરે કઈ ખાલી છે, અને ઘણું બધું એ લોકો એનાલિસિસ કરતા હોય કે આ પ્રકારના ગુના કરેલા હોય તેવા લોકોને જોડે મૂકવાના, રાઈટ. એમાં બી એમની ઘણી બધી ગાઈડલાઈન હોય, ક્લાસિફિકેશન, હે ને. તો એવી રીતે આપણે પણ જે કુટુંબમાં જોડે આવ્યા છીએ, સમાજમાં જોડે આવ્યા છીએ, તો આપણે બધા છે ને કંઈક ને કંઈક એવા લોજિકથી જોડે આવ્યા છીએ. હરે કૃષ્ણ. સો નારદજીએ ગઈકાલે કીધું, ઈકો આવે છે. નારદજીએ ગઈકાલે કીધું કે બધા જ જીવો જે છે એ એમની આ મિકેનિઝમથી એકબીજાની સાથે આવે છે ને એમની મિકેનિઝમથી એકબીજાથી અલગ જાય છે. એને દાખલા તરીકે પુત્રને ત્યાં બાળક આવે અને પિતા જે છે મૃત્યુ પામે, તો પિતાથી વિયોગ થઈ ગયો અને પુત્રથી સંયોગ થયો. ધીસ ઇઝ ઓલ અ મિકેનિઝમ. એટલે યુધિષ્ઠિર મહારાજને સીધું કહી દે તો યુધિષ્ઠિર મહારાજ, કારણ કે કેમ યુધિષ્ઠિર મહારાજને વધારે સદમો પહોંચે કે ઝટકો લાગે? કે બે કારણ છે એના. એક કારણ છે કે એમની પોતાની મરજીથી ગયા છે. મરજીથી ગયા હોય એટલે એનો મતલબ કે કંઈક મારા તરફથી કંઈક ગેપ રહી ગઈ હશે એવું એમને થાય. અને બીજું, હંમેશા માટે ગયા છે એટલે પાછા આવવાના કોઈ ચાન્સ નથી. જ્યાં સુધી નારદજી એવું ના કે એમની મરજીથી ગયા છે, હંમેશા માટે ગયા છે, ત્યાં સુધી એને થોડી ઘણી આશા બંધાયેલી હોય
જેવી રીતે વ્યક્તિ પોતાના સગાવાલાને ડોક્ટરને ત્યાં દાખલ કર્યા હોય, હવે ડોક્ટર મહેનત કરી રહ્યા હોય કે ભાઈ આને જેમ તેમ કરીને એને બચાવી લઈએ, તો એ મહેનત કરતા હોય કે હવે આમ કરીએ તેમ કરીએ ને બધું આ ઇન્જેક્શન આપીએ ને વેન્ટિલેટર લગાવીએ, ત્યાં સુધી પેલા દર્દીના સગાને થોડી હૈયા ધારણા હોય પાછો આવશે. હા, પણ પછી ડોક્ટર કે હવે આ વેન્ટિલેટર બી કાઢી નાખો, ઇન્જેક્શન બી બંધ કરી દો, હવે જીવે એટલું જીવે, કે તમારે ઘેર લઈ જવા તો લઈ જાઓ. તો પેલા દર્દીના સગા હોય એને શું લાગે કે હવે આ લગભગ મારા હાથથી ગયો કેસ, હે ને, જેને એટેચમેન્ટ હોય એને એવું લાગે. તો યુધિષ્ઠિર મહારાજને સીધે સીધું એવું કે હવે આ તો આના માટે જ ગયા છે, પોતાનું જીવનને સફળ કરવા, અથવા તો ત્યાગ કરીને ગયા છે બધો, તો એ તુરંત મૂર્છિત થઈ જાય કે હવે ક્યારેય નહીં દેખાય મારા એ કાકા ધૃતરાષ્ટ્ર, મારા એ કાકા વિદુરજી, ક્યારે દર્શન નહીં થાય મને એમના, મારી કાકી જે તપસ્વીની ગાંધારી ક્યારે નહીં થાય, એટલે મૂર્છિત થઈ જાય. એટલા માટે એની પહેલા એને જેને કહેવાય પાણી પહેલા પાળ બાંધે છે. સંયોગ અને વિયોગ ઈશ્વરના આધીન છે. હવે ફર્ધર ઇવન આ બીજો શ્લોક સેમ ડાયરેક્શનમાં આપણા બધાને પણ આનાથી બહુ જ જેને કે ને કે જ્ઞાન પ્રાપ્ત થાય છે. કોઈને એવું થાય કે ના ના મને તો આટલું બધું એટેચમેન્ટ નથી મારા સગાવાલા પ્રત્યે, આઈ હેવ નો સચ એટેચમેન્ટ. પરંતુ ઘણાને વ્યક્તિઓમાં એટેચમેન્ટ ના હોય ને તો વસ્તુઓમાં એટેચમેન્ટ હોય છે. પ્રાણ પ્યારું પોતાનું કંઈક વસ્તુ હોય, વ્હીકલ હોય તો કે પ્રાણ પ્યારું, કે આને સહેજ કે જો પેલો ઘસારો પડી ગયો ને ઘસરકો, તો કે એને આમ 2 દિવસ સુધી ઊંઘ ના આવે. એટલે વસ્તુઓ પ્રત્યે પણ એટેચમેન્ટ હોય છે. ઘણાને જગ્યા પ્રત્યે એટેચમેન્ટ હોય છે. આ જગ્યા જ અહીંયા જ મારે ઊંઘવાનું, હે ને, અથવા આ જગ્યા જ અહીંયા જ હું બેઠો તો ને અહીંયા જ આ મારી જ જગ્યા છે, એટલે એના પ્રત્યે એટલું એટેચમેન્ટ. ઘણાને પોતાની થાળી હોય કે હું ઘરમાં આ થાળીમાં ખાઉં, એનાથી વધારે બીજું કાંઈ નહીં. તો એવી રીતે એટલે પ્રત્યેક વસ્તુ જે આપણી પાસે આવે છે, પ્રત્યેક જગ્યા જે આપણે વિઝિટ કરીએ છીએ, પ્રત્યેક વ્યક્તિ જેને આપણે મળીએ છીએ, એ બધું જ કાળક્રમ જેને કહેવાય ને કે ભગવાનની મિકેનિઝમથી આપણે એના સંયોગમાં આવ્યા છીએ. અને બહુ સરસ અહીંયા આગળ આ 42મા શ્લોકમાં ઉદાહરણ આપ્યું છે કે બળદ હોય એના નાકમાં એક દોરડું બાંધેલું હોય. બળદ કેટલો પાવરફુલ હોય, તમે જુઓ તો એકદમ હટ્ટો કટ્ટો જબરજસ્ત, શિંગડા હોય એના તીવ્ર ધારદાર. એનો માલિક તમે જુઓ તો ઘણી વાર એકદમ જેને જુઓ કે 5 ફૂટનો એકદમ સુખ લખડીને, પણ પેલું આમ જેવું દોરડું ખેંચે ફટ દઈને કંટ્રોલમાં, જમણી બાજુનું ખેંચે તો જમણી બાજુ વળે, ડાબી બાજુનું ખેંચે તો ડાબી બાજુ વળે. ખાલી આમ કરીને આમ સેજ અડાડે દોરડું તો દોડવા મળે, અને ખેંચે તો ઊભો રહી જાય. એકદમ ટોટલ કંટ્રોલ. કહેવું ના પડે, નથી એને માણસની ભાષા આવડતી, પણ માત્ર આ દોરડું જે છે એનાથી એ ટોટલી કંટ્રોલમાં હોય છે. એ શું કહે છે આ ઉદાહરણ સાથે કે બળદ જે છે એ પરફેક્ટલી એની લાઈફ જીવે છે એના માલિકના કંટ્રોલમાં, પણ મનુષ્ય જ્યારે એ ભૂલી જાય છે કે આઈ એમ ઓલ્સો સપોઝ ટુ બી કંટ્રોલ્ડ, ત્યારે બળદ કરતા પણ નિમ્નતર સ્તર પર પહોંચી જાય છે. આપણને આપણી એ દોરડું દેખાતું જ નથી, હે ને. બળદને તો બહુ પરફેક્ટલી ખ્યાલ છે, આ જમણી બાજુનું ખેંચ્યું એટલે આમ જ વળવાનું, 2 ખેંચ્યા એટલે ઊભું જ રહી જવાનું, પાછળ અડાડ્યું એટલે દોડવાનું, બધું જ એને ખબર છે. માલિક શું ઈચ્છે છે, ભલે ગમે તેટલો થાકેલો હોય, અથવા ભૂખ લાગી હોય, પણ માલિક ઈચ્છે છે દોડવાનું એટલે દોડવાનું, હે ને. તો બળદ જે છે એ સમજે છે. આપણને દોરડું નથી દેખાતું. આપણું દોરડું શું છે? આપણા શ્વાસોશ્વાસ એ આપણું દોરડું છે. ભગવાન ક્યારે દોરડું ખેંચી લે ખબર નથી, હે ને. આપણે આપણા જીવનને અંદર આવેલી જેટલી બી જેને કહેવાય કે ઘટનાઓ છે આપણે સમજતા નથી. દરેક વસ્તુ, દરેક દિવસ જે આપણને આપવામાં આવ્યો છે, દરેક શક્તિ જે આપણને આપવામાં આવી છે, તે પરમેશ્વર આપણી પાસે કંઈક કરાવવા માંગે છે, તેના માટે આપેલી છે. બળદ સમજે છે પણ આપણે સમજતા નથી. આપણે એવું સમજીએ છીએ કે મને જે કંઈ પણ શક્તિ આપવામાં આવી છે, આ ઇન્દ્રિયો જે આપવામાં આવી છે, તે મારા પોતાના ભોગવવા માટે છે. હું આનાથી આમ ખાઈ લઈશ, હું આનાથી આમ જોઈ લઈશ, હું આનાથી આમ કરી લઈશ, રાઈટ. સો અહીંયા આગળ બળદનું ઉદાહરણ આપીને કહે છે કે જે લોકો ખરેખર જાણે છે કે ભગવાન રિયલ કંટ્રોલર છે, તો એ લોકો કેવી રીતે કે પોતાનું જે કંઈ પણ વર્ણ અને આશ્રમ હોય એ પ્રમાણે એ લોકો જીવન જીવે છે. હવે કેમ હવે રાઈટ પોઈન્ટ પર લઈ જાય છે. પહેલા શ્લોકમાં એવું કીધું કે શોક ન કરવો, બીજા શ્લોકમાં રાઈટ પોઈન્ટ વર્ણ અને આશ્રમ ઉપર આવ્યા. કારણ કે ધૃતરાષ્ટ્ર જે છે એ હવે
વર્ણ બદલે છે. વર્ણ બદલે છે, બરાબર છે? શું બદલે છે? ઉંમર થાય એટલે આશ્રમ એનો ચેન્જ થાય છે. આશ્રમ બદલે છે. કયા આશ્રમમાંથી કયા આશ્રમમાં જાય છે? બ્રહ્મચર્ય આશ્રમમાંથી ગૃહસ્થ આશ્રમમાં, બરાબર ને? ગૃહસ્થામાંથી સંન્યાસ આશ્રમમાં, ગૃહસ્થ આશ્રમમાંથી વાનપ્રસ્થ આશ્રમમાં. પત્નીને લઈને જાય છે એટલે વાનપ્રસ્થ કહેવાય. પત્નીને છોડી દે, અકેલા રહે તો સંન્યાસ આશ્રમ કહેવાય, બરાબર? તો વાનપ્રસ્થ આશ્રમમાં જાય છે એટલે હવે એના ઉપર આવ્યા કે જેવી રીતે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અથવા બ્રહ્મચારી, પછી કયો આશ્રમ? ગૃહસ્થ, પછી પછી સંન્યાસ આશ્રમ, અને છેલ્લો આશ્રમ જે છે એ એક દોરડું છે અને એમાં બંધન રહીને જે લોકો ખરેખર સમજુ છે તે લોકો પરમાત્માની આરાધના કરે છે. સમજુ એટલે એને ખબર છે કે હવે મારે આ આશ્રમ બદલવો જોઈએ. ધૃતરાષ્ટ્રને ખબર પડી, અથવા તો વ્યક્તિ જે છે ભલે કોઈ પણ યોનિમાં એનો જન્મ થયો હોય, કોઈ પણ જાતિમાં જન્મ થયો હોય, પરંતુ એ બ્રાહ્મણત્વના ગુણો કેળવવાનો પ્રયત્ન કરે, રાઈટ? તો એ રીતે વ્યક્તિઓ જે છે એ પરમાત્માની આરાધના કરે છે. અને એટલા માટે તમે શોક કરશો નહીં. બે દોરડા છે, એક મોટું દોરડું, એક નાનું દોરડું. વેદો જે છે એ મોટું દોરડું છે અને નાનું દોરડું એટલે શું? તો કે વર્ણ અને આશ્રમની વ્યવસ્થાનું પાલન કરવું. તો અહીંયા આગળ નારદજી જે છે એ એવું કહે છે કે આ વેદોની આજ્ઞા છે કે આપણે પ્રત્યેક વ્યક્તિએ, જેને કહેવાય કે રેગ્યુલરલી અથવા તો સ્લોલી, સ્ટેપ બાય સ્ટેપ પોતાના વર્ણ અને આશ્રમ વ્યવસ્થાનું પાલન કરવું જોઈએ. હજી પણ આપણે તો અહીંયા લોકો સમજતા જ નથી. અને હવે તો એવો જ સમય આવ્યો છે કે ગમે તેટલા વર્ષ થાય કોઈને રિટાયર થવું ગમતું જ નથી. એમ લાગે રિટાયર થવું એટલે તો ઓહો, રિટાયર, ફરીથી થાકી ગયા. એવું નહીં. વાનપ્રસ્થ કે કમ્પ્લીટલી ડેડિકેટેડ કૃષ્ણ કોન્શિયસ લાઈફ, એનું મહત્વ સમજ્યા જ નથી કે પરીક્ષાનું ઘડી આવે એના પહેલા તો તૈયારી કરી લો. નોબડી વોન્ટ્સ ટુ પ્રિપેર ફોર ધ ફાઇનલ એક્ઝામ. પ્રતિદિન સંધ્યા વંદન કરવું જોઈએ. સંધ્યા સવારની, સાંજની, બપોરની, એવું વેદોમાં લખ્યું છે. વી ડોન્ટ ડુ. આપણે રોજ સવારે મંગલ આરતીમાં ગાઈએ છીએ ને, અને એમાં આવે છે કે ત્રણેય કાળે જે વ્યક્તિ ગુરુનું સ્મરણ કરે છે તે વ્યક્તિ જે છે તે ભગવત પ્રાપ્તિ કરે છે. તો આ વેદોના ગાઈડન્સ છે, વેદોનો આદેશ છે, અને એ આદેશોનું આપણે પાલન કરીએ તો આપણે ઇન્ટેલિજન્ટ કહેવાઈએ. તમે દાખલા તરીકે સ્કૂલમાં, ક્લાસમાં વિદ્યાર્થીઓ હોય ને ટીચર સૂચના આપે, ચાલો લાઈનમાં આવી જાઓ, બધાએ લાઈનમાં ઉભા રહેવાનું છે, અને પછી હવે તમારે પ્લેગ્રાઉન્ડમાં જવાનું છે. હવે બધા માને ને 2-4 જણા ના માને, 2-4 જણા લાઈનમાં ના રહે, આમ આડાવાળા ફરતા હોય, તો ટીચર એને શું કરે? પનિશમેન્ટ કરે. અને બીજું એ પણ કહેવાય કે એ લોકો જે છે કાં તો સૂચના સમજતા નથી, કાં તો સૂચનાનું મહત્વ નથી સમજતા. અને બંને સમજે છે છતાંય એવું બની શકે કે એમનું મન જ એમના કંટ્રોલમાં નથી. અહીંયા આગળ બહુ સરસ ઉદાહરણ આપ્યું છે પ્રભુપાદે ભાવાર્થમાં કે મનુષ્યના રચિત કાયદાઓ, રાઈટ? આપણે જે દાખલા તરીકે ભારત દેશનું બંધારણ, તો બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું બંધારણ, અને એમાં નિયમો બનાવ્યા, જે કંઈ પણ તેને કહેવાય કાયદાઓ બનાવ્યા. જે કાયદાનું પાલન ના કરે તેને એની પનિશમેન્ટ આપવી પડે. પરંતુ માનવે સર્જેલા કાયદાઓમાં હંમેશા કોઈને કોઈ ખામી હોય છે. શું ખામી હોય? લોકો બિટવીન ધ વર્ડ્સ શોધી લે. આમ લખ્યું છે ને તેનો અર્થ આમ પણ થાય ને આમ પણ થાય, એમ કરીને ભલભલા ગુના કરવા વાળા છટકી જાય છે. પણ પ્રભુપાદ શું કહે છે? પ્રભુપાદ કહે છે કે ઈશ્વરના કાયદા એવા નથી. Nobody can go away. Nobody. ક્યારેય શક્ય નથી કે ઈશ્વરના કાયદામાં કોઈ બાંધછોડ થઈ શકે, કોઈ ઉલ્લંઘન ના કરી શકે. કોઈને એવું લાગે કે આ વ્યક્તિ ખૂબ પાપ કરે છે, ખૂબ ખોટું કરે છે, ને મજા કરે છે. ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. કારણ કે આપણું લાઈફ બહુ નાનું છે ને. અત્યારે આપણે કેટલું 50, 60, 70 વર્ષ, 80 વર્ષ, બહુ થઈ ગયું. જયારે લાંબુ જીવતા હતા, જયારે લાઈક સત્યયુગનો સમય કે એના બીજા યુગોનો સમય, 1,00,000 વર્ષ, 10,000 વર્ષ, એવું જયારે જીવન જીવતા, they could realize, they could see in front of their eyes કે આમ કર્યું તો આમ થયું, હે ને? એકદમ પરફેક્ટલી તે લોકો સમજી શકે છે, જીવી શકે છે. કૃષ્ણજી અત્યારે પુરુષોત્તમ માસ ચાલે છે, તો કૃષ્ણજી યુધિષ્ઠિર મહારાજને કહેતા હોય છે. ઇનફેક્ટ
તમે માર્ક કર્યું હોય તો બધી જે એકાદશીઓની મહાત્મ જે છે એ કોણ કોને કહેતું હોય છે? ભગવાન યુધિષ્ઠિરને કહેતા હોય છે. ભગવાન યુધિષ્ઠિર મહારાજને. ભગવાન યુધિષ્ઠિર મહારાજ. ભગવાન જે છે યુધિષ્ઠિર મહારાજને પુરુષોત્તમ માસનું મહાત્મા કહેતા હોય છે. અને ત્યારે ભગવાન જે છે એ શા માટે એમને આ વનવાસ જવું પડે છે અને બધું ગુમાવવું પડે છે, એ બધું જ એની આખી જેને કહેવાય કે હિસ્ટ્રી કહે છે. અને એનું સોલ્યુશન પણ કહે છે કે એનું સોલ્યુશન તમે પુરુષોત્તમ માસ કરો અને ઓલ ધીસ થિંગ્સ હી સેઝ. તો ભગવાન કેવી રીતે કહી શકે છે? કારણ કે ભગવાને કીધું છે કે મને મારા બધા જ જન્મો યાદ છે અને તમને તમારા બધા જન્મો યાદ નથી. કારણ કે ભગવાનનો દેહ દિવ્ય છે, આપણો દેહ પાર્થિવ છે. આપણે છોડીએ એટલે આપણે ભૂલી જઈએ. તો ભગવાન જે છે કન્ટિન્યુ હોય છે, રાઈટ? મને મારા બધા જ જન્મ યાદ છે, તને તારા યાદ નથી. એટલે એવી રીતે જે લાંબુ જીવે છે અથવા તો જેને વધારે લાઈફ સ્પાન હોય છે એને બધું જ ખબર હોય છે. સો પ્રત્યેક કાયદો જે આપણે તોડીશું કુદરતનો, પ્રત્યેક કાયદો, તે પ્રત્યેકનું એક્શનનું ફળ આપણને મળે. એવરી એક્શન. કોઈ એમ કે આટલો બધો વરસાદ કેમ પડ્યો અને આટલું ફ્લડ કેમ આવી ગયું, કંઈ સમજાતું નથી, બધું મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે અથવા કોઈ મેનેજમેન્ટ જ નથી કરતું. નો, એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. અને લોકોને એમ થાય કે આ કોઈ જોતું નથી ને હું કંઈક આમ લઈ લઉં, આમ કરી લઉં. એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. પ્રભુપાદ કહે છે ને કે બહારવટિયા જેવા લોકો માનવ રચિત કાયદાઓને તોડી શકે. ગુંડાઓ હોય તો કે ભાઈ હું તો કાનૂનને માનતો નથી, પરંતુ ભગવાનના કાયદાઓના દુર્લક્ષની બિલકુલ તક નથી. કોઈ એમ કે હું તો મારું જીવન મોજ મજામાં જીવી લઈશ. મોટા ભાગના લોકો જે શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતા સુધી આવ્યા ના હોય અને એમ લાગે કે અરે લાઈફ ઇઝ ટુ એન્જોય યાર. તમે આમ નથી ખાતા, તમે આમ નથી ખાતા, અરે શું યાર, એક જ તો લાઈફ છે, જીવી જાણવાનું. they don't understand. This is not the place to enjoy. This is the place to go back. તો યસ પ્રભુ. તો પ્રભુપાદ કહે છે કે સામાન્ય લોકો મનુષ્ય રચિત અપૂર્ણ કાયદાઓનું પાલન કરવા કરતા પરમેશ્વરના કાયદાનો ભંગ કરીને વધારે દુઃખી થાય છે. વેરી ઇમ્પોર્ટન્ટ. જો આપણે એ કાયદાઓને તોડીશું, આપણી પાસેથી એક્સપેક્ટ કરવામાં આવ્યું છે કે આપણે વર્ણ અને આશ્રમ વ્યવસ્થાને પાળીએ, એટલે આપણે કર્મિક રીતે આપણે એવા ગુણો કેળવીએ કે જે ભગવાનને પ્રિય હોય. ગૌ બ્રાહ્મણને હિતાય છે ભગવાનને કીધા છે, તો આપણે આપણા વર્ણમાં ટ્રાન્ઝિશન કરી શકીએ છીએ. ભલે ગમે તે વર્ણ આપણી અટક ગમે તે હોય, પણ આપણે ભગવદ્ ગીતા ભાગવતમ સમજીને ભગવાનના હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને અને લાઈક પુરુષોત્તમ માસ આવે છે, વ્રત પાળીને એને સરસ રીતે જીવીને આપણે આપણી જાતને ટ્રાન્ઝેન્ડ કરી શકીએ છીએ. અને એમ કરવાથી આપણે ભગવાનના પ્રિય થઈ શકીએ છીએ. નહીં તો કે જેમ ફાવે એમ જીવો તો દુઃખી જ થવાના છે. અને પ્રભુપાદ કહે છે કે જો નેતાઓને ભગવાનના કાયદાનું શિક્ષણ આપવામાં આવે તો વિધાનસભાની જરૂર પડતી નથી. કોઈ કે પ્રભુપાદ કેમ આ ડેમોક્રેસીને નાશ કરવાની વાત કરે છે? ના, પ્રભુપાદ બહુ ક્લિયરલી કહેવા એ માગે છે કે નેતાઓ એટલે કોણ? એક તો પોલિટિકલ નેતાઓ, રાઈટ? ડેફિનેટલી સો કોલ્ડ લીડર્સ, એમને શિક્ષણ મળે તો ડેફિનેટલી સારું થાય. બીજું, આપણા પ્રત્યેકના ક્ષેત્રમાં આપણે બધા પણ કોઈને કોઈ રીતે લીડર છીએ, હે ને? એટલે આપણે પણ જો આ પરમેશ્વરના કાયદાઓને સમજવાનો પ્રયત્ન કરીએ તો ચોક્કસ એટલીસ્ટ જે લોકો આપણે આધીન છે, કોઈને કોઈ રીતે, તમારા બાળકો છે કે તમારા કુટુંબીજનો છે કે તમે જ્યાં કામ કરતા હો તે લોકો છે, તો એમને ચોક્કસ એમને એક સાચી દિશા સાંપડે છે. પ્રભુપાદ કહે છે કે શાસ્ત્રની આજ્ઞાઓ ભગવાનના મુક્ત પ્રતિનિધિઓએ જીવનના વિવિધ પરિસ્થિતિનો વિચાર કરીને રચી છે. એકદમ હવે કોઈ એમ કે ભાઈ વેદોમાં તો ઘણું બધું લખ્યું છે, વેદોમાં માંસાહાર, મદિરાપાન એના પણ રસ્તા લખ્યા છે. એટલા માટે જ પ્રભુપાદે શા માટે ભગવદ્ ગીતા ભાગવતમ પર ફોકસ કર્યું છે? હી અન્ડરસ્ટેન્ડ્સ. કારણ કે જે લોકો કશું જ ન છોડી શકે એના માટે વેદોમાં કંઈ આપેલું છે. દેટ ડઝન્ટ મીન કે વી ફોલો દેટ, રાઈટ? આપણે શું જરૂર છે? આપણને ઉચ્ચતમ કૈટવ ધર્મ નહીં, શ્રેષ્ઠ ધર્મ, ભાગવતમ આપણને શ્રેષ્ઠ ધર્મ આપે છે. તો આપણે એનું પાલન કરીએ તો આપણને રિયલાઇઝ થાય. શું રિયલાઇઝ થાય? કે આપણે બધા પરમેશ્વરના દાસ છીએ. જેમ જેમ આપણને આપણી અપૂર્ણતા અથવા આપણું જેને કહેવાય ને કે લિમિટેડનેસની ખબર પડે, તેમ તેમ આપણે આપણું સરેન્ડર વધારી શકીએ છીએ.
હા, કે આપણે શાશ્વત દાસ છીએ હંમેશા. ભલે આ શરીરનું ખોળિયું બદલાશે પણ આપણે એમના દાસ રહેવાના છીએ. એ જ્યારે આપણને ભાગવતમનું હૃદયપૂર્વક અધ્યયન કરવાથી ખબર પડે તો આપણે સતત ભગવાનની સેવા કરવામાં પરોવાઈ જઈએ. અને એકચ્યુઅલી એમાં પરોવાથી શું થાય છે? પ્રભુપાદ કહે છે સંપૂર્ણ મુક્ત જીવનને માણે છે. સામાન્ય વ્યક્તિ ભલે ગમે તેટલો ભોગી હોય, એટલો બધો બંધાયેલો હોય ને, અરે પાવર જતો રહ્યો, પંખા વગર એસી વગર કેમ જીવાશે? એટલી બધી તકલીફ થઈ પડે. આ નથી, પેલું નથી, પેલા એ આવું કહી દીધું, આણે આવું કહી દીધું. એ હંમેશા બંધનમાં ને બંધનમાં. જ્યારે જે વ્યક્તિને ખબર છે કે મારું જીવનનું ધ્યેય જે છે એ ભગવાનની સેવા કરવાનું છે, તો then he will be more free, એકદમ ફ્રી. અને પ્રભુપાદ કહે છે કે પરમેશ્વરની સમાન કક્ષાએ કે તેનાથી વધારે ઉચ્ચ કક્ષાએ પણ, પરંતુ બધા જીવ ભૌતિક જગતમાં જીવાત્મા અન્ય જીવોનો માલિક થવાની ઈચ્છા રાખે છે. ઘણા લોકોને એવું હોય મારા બહુ બધા ફોલોઅર્સ હોય, અથવા તો હું કહું એ બધા કરે. તો માયાની આ બ્રહ્માંડમાં માલિક થવાની મનોદશા પ્રભુપાદ કહે છે બદ્ધ જીવનના વિશેષ લંબાણનું કારણ બને છે. દેટ મીન્સ ફરીથી જન્મ લેવો પડશે. જેટલી આવી ઈચ્છાઓ હશે કંટ્રોલ કરવાની, માલિક બનવાની, ભોગવવાની, તેટલી વખત વધારે જન્મ લેવો પડશે. એટલે પ્રભુપાદ આપણને કહે છે પૂળો મૂકી દો. પૂળો મૂકો એટલે ખબર ને, સળગાઈને ત્યાં આગળ મૂકી દો, ભડભડ ભડભડ બળી જવી જોઈએ. કેવી રીતે બળે? તો કે સેવા કરવાની ઈચ્છાથી બળે, બીજી કોઈ રીતે ના બળે. નહીં તો બધું જ કૃત્રિમ વે છે. દબાઈને રાખો, તમે બહુ જ પાણીનું પ્રેશર હોય, એક જગ્યાએ તમે ડૂચ મારી દો તો બીજી જગ્યાએથી બહાર નીકળે ફોર્સથી, રાઈટ? ક્યારે જાય કે ખરેખર એને રાઈટ ડાયરેક્શનમાં તમે પાણીને ડાયવર્ટ કરી દો તો પછી એ બીજી જગ્યાએથી આવે નહીં. એટલે આપણે આપણા ઓરિજિનલ પોઝિશનને સમજી લઈએ તો આપણે છૂટીએ, નહીં તો હજી વધારે બંધનમાં આવીએ. અને પ્રભુપાદ કહે છે ખાલી ભગવદ્ ગીતા નહીં, દુનિયાના બધા જ માન્ય શાસ્ત્રોનો આ અંતિમ ઉપદેશ છે. લાસ્ટ જેને કહેવાય કે ડાયરેક્શન, લાસ્ટ ઓર્ડર એ છે કે સરેન્ડર. વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ, વી હેવ ટુ સરેન્ડર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં વૈષ્ણવેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રભુજી મોક્ષ એટલે કે હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પરેશા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. કૃષ્ણ કુમાર પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ભૂપેન્દ્ર પ્રભુજી, સુલોચના માતાજી, ભૂપત પ્રભુજી, હરેશ ડોડિયા પ્રભુજી, હરે કૃષ્ણ મોના માતાજી, મોહનસિંહ વાલસી, બારિયા પ્રભુ. યસ અમરીશ પ્રભુજી નથી પ્રભુજી, કાલે કોઈ કરે પડી હશે સુદામા સેવા. ઓકે, બધાને વિનંતી છે, જુઓ આપણા ઘેર બેઠા ગંગા આવે. આટલો મહિનો જે છે એ અનેક ગણું ફળ છે. ખૂબ મહત્વ છે, દાનનું મહત્વ છે. હા, પવિત્ર નદીઓના સ્નાનનું મહત્વ છે. એટલીસ્ટ વન્સ. ગઈકાલે વાંચતો હતો 12,000 વર્ષ સુધી ગંગા નદીમાં રોજે સ્નાન કરવાનું ફળ પુરુષોત્તમ માસમાં એક વખત કોઈ પણ નદી, આપણી નજીકમાં જે કોઈ પણ હોય, ગુજરાતમાં તો બધા નસીબદાર છે, નર્મદાજી છે, એની તો તેમાં સ્નાન કરવું જોઈએ. હજી ઘણા બધા દિવસ બાકી છે. ડુ પ્લાન. ઓકે, ચાલો. લેટેસ્ટ પાઠ વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો નમઃ. કૃષ્ણ પ્રભુપાદ કી જય. જય. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. મોના માતાજી. યસ, હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.